માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આ ટેબલ છે, એ ટેબલ છે એ કાઢવું છે, પણ આ ડેટા જવો ન જોઈએ એવી રીતે. તો એના માટે આપણે સૌથી પહેલા ટેબલને સિલેક્ટ કરીશું, કીબોર્ડમાંથી અલ્ટર કી દબાવીશું. અલ્ટર કી દબાવ્યા પછી જે કે દબાવશું. જે દબાવવાની સ્વિચ કઈ છે? જે દબાવ્યા પછી આપણે એલ દબાવશું. એલ દબાવ્યા પછી આપણે દબાવશું વી. આમાં જે ઓપ્શન આવે એ ઓપ્શનમાંથી ટેબ ઉપર ક્લિક આપીશું અને ઓકે આપીશું. તો આપણું ટેબલ છે એમનેમ રહ્યું અને ડેટા છે એક્સેલ એટલે કે ટેબલ છે જતું રહ્યું. ફરીથી બોલું છું, કઈ કઈ સ્વિચ દબાવવાની છે અહીંયા લખી દઉં છું. સૌથી પહેલા અલ્ટર પ્લસ જે પ્લસ એલ પ્લસ આ જે કી છે દબાવવાની રહેશે. શું દબાવવાનું થશે? હાઇલાઇટ કરીને જોયું. સૌથી પહેલા અલ્ટર કી દબાવવાની. અલ્ટર કી દબાવ્યા પછી જે દબાવ્યા પછી એલ દબાવ્યા પછી વી. એટલે તમારું ટેબલ છે તે જતું રહેશે. થેન્ક યુ.